આજે લઈને આવ્યો છું તમારા પર્સનલ મની મેનેજમેન્ટ પર એક વિડીયો. જેને પણ ઇન્ટરેસ્ટ હોય પોતાના પૈસા મેનેજ કરવામાં, કેવી રીતે એકદમ ઇઝી રીતે તમે પોતાના પૈસા મેનેજ કરી શકો છો, ઇન્વેસ્ટ કરી શકો છો, એને આગળ વધારી શકો છો તમારા પોર્ટફોલિયોને. સો એ બધું જેને જાણવું હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોજો. હું છું ઉત્સવ દેસાઈ. આજે તમને કહેવા જઈ રહ્યો છું 4 બેસ્ટ સ્ટેપ મની મેનેજમેન્ટ માટે. જેને પણ આ વિડીયો જોવા ગમતા હોય તો યાર લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. નીચે ઘંટો દબાવવાનું નહીં ભૂલતા. તમને આવા વિડીયો ગુજરાતીમાં જોવા મળતા રહેશે. 4 એપ જણાવવા પહેલાં તમને અમુક જે કી પોઈન્ટ છે તે જણાવવા માંગીશ. એ જે કી પોઈન્ટ્સ છે તે છે તમે અત્યારે જ હમણાં ઇન્વેસ્ટિંગ જર્ની પોતાની ચાલુ કરો. નહીં કાલે, નહીં પરમ દિવસે, અત્યારે જ જઈને પોતાનું ઇન્વેસ્ટિંગ જર્ની ચાલુ કરી દેજો. બીજું જે એપ છે તમારી ડિઝાયર પર કંટ્રોલ કરો. ભાઈ મોંઘી વોચ, મોંઘા જીન્સ, મોંઘા કપડાં, ઓહો એ બધી તો ઈચ્છા ઘણી થતી હશે, પણ જ્યારે માર્કેટમાં પડશો, જ્યારે એ મોંઘા જીન્સ, એ મોંઘા કપડાના પૈસા જાતે કમાશો ત્યારે ખબર પડશે એની વેલ્યુ. બાપાના પૈસા તો બહુ ઉડાડ્યા, પણ પોતાના પૈસા જ્યારે કમાશો એ એક જીન્સની વેલ્યુ, એ એક વોચની વેલ્યુ તમને બધી ખબર પડી જશે કેટલી હોય છે. પ્લસ તમે અલગ અલગ ઇન્કમ સોર્સિસ શોધવાનું ચાલુ કરી દેવું. એક ઇન્કમથી જિંદગી નહીં ચાલે, નહીં પૂરી થાય, તમારી ઈચ્છાઓ બધી નહીં પૂરી થાય, સપના નહીં પૂરા થાય. અલગ અલગ ઇન્કમ સોર્સ શોધો અને હંમેશા લોંગ ટર્મ विचारो. 21 दिन में पैसे डबल नहीं होते, 21 साल तक मेहनत करनी पड़ती है. कोईना 2 વર્ષમાં પણ થઈ જાય, કોઈના 1 વર્ષમાં પણ થઈ જાય, પણ હાર્ડવર્ક જરૂરી છે. મહેનત કરો, લોંગ ટર્મ વિચારો અને તમારા ઇન્વેસ્ટમેન્ટ ગોલ પણ લોંગ ટર્મ રાખો. અમુક શોર્ટ ટર્મ, અમુક લોંગ ટર્મ. અને હંમેશા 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 જ્યારે પણ તમારા હાથમાં પૈસા આવે ત્યારે જ અમુક અમાઉન્ટ 10% કે 20% ઇન્વેસ્ટ કરી દેવું. જ્યારે પૈસા મળે ત્યારે તમને એવું નહીં કે ભાઈ સેલરી આવી, છેલ્લે જે બચશે તે ઇન્વેસ્ટ કરીશ, એવું જરાક બી નહીં કરતા. કોઈ દિવસ પૈસા નહીં બચે. સો જ્યારે પણ તમને પૈસા મળે ત્યારે જ ઇન્વેસ્ટ કરી દેવું. આ હતા તમારા અમુક કી પોઈન્ટ્સ. તો એ કી પોઈન્ટ્સ પછી જે 4 એપ છે મેઇન, તે છે તમારા ઝીરોધાનું કાઇટ, ગ્રો એપ, સ્પેન્ડી, તમારું સ્પેન્ડી ટ્રેકર, અને છેલ્લું જે છે સ્મોલ કેસીસ. તો એમાં જે પહેલું એપ નીકળીને આવે તે છે તમારું ગ્રો એપ. ગ્રો એપમાં તમે મ્યુચ્યુઅલ ફંડ્સ માટે બેસ્ટ એપ છે. તમે કોઈ પણ કેવા પણ મ્યુચ્યુઅલ ફંડ્સ લઈ શકો. આમાં તમે સ્ટોકમાં પણ ઇન્વેસ્ટ કરી શકો છો, ETFમાં પણ ઇન્વેસ્ટ કરી શકો છો, પ્લસ તમે US સ્ટોકમાં પણ ઇન્વેસ્ટ કરી શકો છો. પણ મ્યુચ્યુઅલ ફંડ્સ માટે ગ્રો એપ બેસ્ટ છે. મારો મ્યુચ્યુઅલ ફંડ્સનો પોર્ટફોલિયો ગ્રો એપમાં જ છે. આનું જે UI છે તે એકદમ ઇઝી, એકદમ સરળ. કોઈ પણ નાનો છોકરો જે ઇન્વેસ્ટિંગ જર્ની ચાલુ કરતો હોય એ પણ આમાં શીખી શકે છે. એકદમ ઇઝી UI. કોઈ પણ જઈને શેર લઈ શકે છે, વેચી શકે છે, કોઈ ઝંઝટ ફ્રી, એકદમ ઇઝી. ગ્રો એપનું UI બેસ્ટ એપ ફોર મ્યુચ્યુઅલ ફંડ. સો જે બીજું એપ નીકળીને આવે છે તે છે તમારું સ્પેન્ડી ટ્રેકર, જે તમારા ખર્ચા ટ્રેક કરશે. તમે કોઈ પણ જાતના ખર્ચા કરો છો આ એપમાં એડ કરો. મંથના એન્ડ સુધીમાં તમને એક આખો રિપોર્ટ મળી જશે. તમારી આખી કેટેગરી વાઇઝ તમે કયા કયા ખર્ચા કર્યા છે બધું તમને જોવા મળી જશે. લાઈક તમે ફૂડમાં 3000 ખર્ચા, લાઈક તમે મૂવીમાં 1000 ખર્ચા, તમે તમારા મોબાઈલના રિચાર્જના, હોટસ્ટાર, નેટફ્લિક્સ એ બધું થઈને તમે 700 રૂપિયા ખર્ચા. તો એ બધી તમને કેટેગરી વાઇઝ તમારા ખર્ચા જોવા મળી જશે. અને એક તમારી હેબિટ બિલ્ડ થશે કે તમે તમારા ખર્ચા નોટ કરશો તો મહિનાના એન્ડમાં તમને ખબર પડશે કે આ ફિઝુલ ખર્ચી હતી, આ ખર્ચા નહીં કરવા જોઈતા હતા, આની જગ્યાએ કંઈ બીજું પણ થઈ શકશે. સો તમારા ખર્ચાને ટ્રેક કરવા માટે સ્પેન્ડી એપ બેસ્ટ એપ છે. જે ત્રીજું એપ નીકળીને આવે છે તે છે તમારું ઝીરોધાનું કાઇટ એપ. કાઇટ એપ એક એડવાન્સ ટ્રેડિંગ માટે, તમારા સ્ટોક માર્કેટની જર્નીને આગળ સારી રીતે વધારવા માટે એકદમ બેસ્ટ એપ છે. આમાં તમને એકદમ ડિટેલ ગ્રાફ જોવા મળી જશે. અલગ અલગ એપ આની સાથે કનેક્ટેડ છે. વોર સિટી, આનું સેન્સિબલ કરીને એક એપ છે. ઘણા બધા એપ છે જે ઝીરોધા સાથે કનેક્ટેડ છે અને એડવાન્સ ટ્રેડિંગ માટે બેસ્ટ એપ. આમાં તમને માર્જિન પણ ઘણા વધારે જોવા મળી જાય છે. 13 થી 14% તમને માર્જિન જોવા મળે છે. માર્જિન એટલે તમારા એકાઉન્ટમાં 10,000 રૂપિયા હોય તો તમે 1,30,000 સુધીનું ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરી શકો. સો આ માર્જિન તમને વધારે જોવા મળે છે ઝીરોધા એપ પર. એકદમ બેસ્ટ એપ છે એડવાન્સ ટ્રેડિંગ માટે અને સ્ટોક માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટે એકદમ બેસ્ટ એપ છે. છેલ્લું જે એપ નીકળીને આવે છે તે છે ઝીરોધાનું જ એક સ્મોલ કેસીસ કરીને એપ છે. સ્મોલ કેસીસ શું કરે છે? અલગ અલગ ગ્રુપ વાઇઝ, કેટેગરી વાઇઝ શેર અલગ અલગ કરી દે છે. ઇલેક્ટ્રોનિક, મેટલ, IT, બેન્કિંગ સેક્ટર, એવી રીતે 4-5 બહુ બધા ગ્રુપ્સ છે. એમાં તમને અલગ અલગ શેર ડિવાઈડ કરીને આપશે. તમારે જોઈને ખાલી અમુક અમાઉન્ટ જે હશે 5,000, 6,000, 100 રૂપિયા, 600 રૂપિયા, 700 રૂપિયા એવી રીતે તમારે ઇન્વેસ્ટ કરવાના હોય છે. અને જે પોતાની જર્ની શરૂ કરતા હોય સ્ટોક માર્કેટમાં એના માટે આ સ્મોલ કેસીસ બેસ્ટ છે. કારણ કે તમારે કંઈ નથી કરવાનું, અમુક અમાઉન્ટ નાખો, એ તમારા માટે બધા સ્ટોક બાય કરશે.
તમારે કોઈ ઝંઝટ નથી કરવાની અને એ તમને તમારું અપડેટ આપતું રહેશે. સો બિગિનર્સ માટે સ્મોલ કેસીસ જે એપ છે તે બેસ્ટ એપ છે. જેણે પણ પોતાની સ્ટોક માર્કેટની જર્ની ચાલુ કરવી હોય તે સ્મોલ કેસીસ પર જઈને કરી શકે. આ બધા એપ પર તમારે એકાઉન્ટ ખોલવા હોય તો તમને નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અત્યારે જ જાઓ, એકાઉન્ટ ખોલો, અભી હાલ તમારી ઇન્વેસ્ટિંગ જર્ની ચાલુ કરો. અને એવું જરૂરી નથી કે તમારે લાખ રૂપિયાથી 50,000થી 20,000થી જ ચાલુ કરવું પડે. મેં 100 રૂપિયાથી ચાલુ કરેલી, એકદમ ઇઝી. તમે 10 રૂપિયાથી પણ સારું કરી શકો. 10 રૂપિયાનો એક શેર આવે તે તમે લઈ શકો. જસ્ટ પોતાની જર્ની, ઇન્વેસ્ટિંગ જર્ની ચાલુ કરો અભી હાલ, અત્યારે જ. અને કોઈ પણ ટાઈમ લેટ નથી. તમે 25 વર્ષના છો, 40 વર્ષના છો, 20 વર્ષના છો, 18 વર્ષના છો, કોઈ પણ ટાઈમ લેટ નથી. તમે જેટલું જલ્દી શરૂ કરી શકો એટલું જલ્દી શરૂ કરજો. જેને પણ આ વિડીયો જોવા ગમતા હોય તો યાર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. નીચે બેલ આઇકોન પર ક્લિક કરવાનું નહીં ભૂલતા. અને બીજું એક વસ્તુ ગાઈસ કે આ કોઈ પણ જાતની ટીપ કે કોઈ પણ જાતની સલાહ નથી. આ જે હું કરું છું મારા પૈસા સાથે, હું જે મેનેજ કરું છું તે છે. તમને 4 એપ કીધા, આ કોઈ પણ જાતની ટીપ કે સલાહ નથી. જેણે પણ પોતાનું મની મેનેજમેન્ટ સારી રીતે કરવું હોય એને આ વિડીયોની લિંક શેર કરો. ભૂલ્યા વગર ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે શેર કરી દેજો. મળશું આવતા વિડીયોમાં.